યાર આખી વળી જઈએ એવું દેખાતો ખરા છાપ આગળનું બધું આખું આગળ જે આતું જો કરે હવે જો તમે વિડીયો ઉતારવાનો છે બસ પેલો જોશે આટલું થયું તે ગાડીના બુક્કા થઈ ગયા આ તો બીજી ગાડી એવું તો બે ગાડીઓ થઈ ગઈ જોજે તમે હમ જોજો બસ આમ ઉપર ટ્રાફિક જો ટ્રાફિક જોવા તો કે ટ્રક વાળો આખું પલટી ગઈ જેવી લાગે પેલી બાજુ ત્યાં બાજુ આવી ગયો નાનો એક્સિડન્ટ નહીં આ ન્યૂઝમાં આવી ગયો છે પેલી ગાડીના ભૂક્કા થઈ ગયા દેખાતી નહીં એ ગાડીને ભૂક્કા કરીને ટ્રક આ બાજુ આવી જઈએ ટ્રક આ બાજુ આવી હોય ગાડીઓ જતી હોય તાને જ અડી હોય સેવન માઇલ સુધી ટ્રાફિક હશે